કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તરબૂચમાંથી બનતી એકદમ ટેંગી અને જ્યુસી એવી ઠંડી ઠંડી તરબૂચ કેન્ડીની રેસીપી. આ કેન્ડીને આપણે માત્ર 3 થી 4 વસ્તુમાંથી જ બનાવીને તૈયાર કરીશું. ગેસ ચાલુ કર્યા વગર પણ આ કેન્ડી એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. અને નેચરલ જ્યુસમાંથી બનતી આ કેન્ડી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો ફટાફટ બનાવીએ. ગરમીની શરૂઆત થઈ જાય એટલે બાળકોની ડિમાન્ડ ચાલુ થઈ જાય છે કે મમ્મા પેપ્સી ખાવી છે, કેન્ડી ખાવી છે. તો મેં વિચાર્યું કે લાવ એક નેચરલ કેન્ડી હું ઘરે જ બનાવી લઉં છું. તો આજે આપણે વોટરમેલન કેન્ડી બનાવવાના છીએ. તો તેની માટે મેં એક તરબૂચ લઈ લીધું છે. આ રીતે એકદમ સરસ લાલ હોય એ રીતનું આપણે તરબૂચ લેવાનું છે, જેથી આપણી કેન્ડીનો કલર એકદમ સરસ લાલ આવશે. હવે આ તરબૂચને આપણે મોટા મોટા પીસની અંદર કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે મોટી મોટી સાઈઝના પીસ કરી લઈશું. અત્યારે ઠંડી અને ગરમીની બેવડી ઋતુ ચાલુ છે અને આ સિઝનમાં આપણે બાળકોને એસેન્સ કે કેમિકલવાળી કેન્ડી કે પેપ્સી આપીએ તો બાળકોને ગળામાં દુખાવો કે પછી ઇન્ફેક્શન પણ થઈ જાય છે. પરંતુ આ રીતે નેચરલ કેન્ડી બનાવીને આપવાથી બાળકોને કોઈ પણ જાતની પ્રોબ્લેમ થતી નથી. હવે આ તરબૂચના પીસમાંથી આપણે આ રીતે બધા જ બીજ નીકાળી દેવાના છે. થોડા ઘણા બી રહી જશે તો આ બીજનો કોઈ પણ જાતનો ટેસ્ટ નથી હોતો કે પછી બી આપણા કડવા પણ નથી હોતા. અને જ્યારે આપણે આ તરબૂચના જ્યુસને ગાળીશું ત્યારે જે વધારાના બી રહી ગયા હશે તે પણ નીકળી જશે. હવે આ તરબૂચના આપણે મોટા મોટા પીસ કરી લેવાના છે અને આ રીતે પ્લેટની અંદર નીકાળી દઈશું. હવે પીસ કરવાથી તેની અંદર આપણને બી દેખાશે. જે ઉપર બી આપણને દેખાતા હોય તેને આપણે નીકાળી દઈશું. આ રીતે આપણને ઉપર દેખાય એટલે આપણે બી નીકાળી લેવાના છે. આ રીતે આપણને જેટલા બી દેખાતા હોય તેને આપણે નીકાળી દઈશું. આ રીતે જે થોડા થોડા ઉપર દેખાતા હોય તેને આપણે નીકાળી લેવાના છે. હવે એ જ રીતે મેં બધા જ તરબૂચના બી નીકાળી અને મોટા મોટા પીસની અંદર કટિંગ કરી લીધા છે. હવે આ કેન્ડી આપણે સાકરમાંથી બનાવવાની છે. તો મેં 2 મોટા પીસ ઘાંગરા સાકર આવે છે તે લીધી છે. આ 150 ગ્રામ જેવી સાકર છે. હવે આ સાકરને આપણે દરદરી વાટી લેવાની છે. આ રીતે આપણે દરદરી વાટી લઈશું. ફ્રેન્ડ્સ, સાકરમાંથી બનેલી આ કેન્ડી આપણી બોડી અને આંખોને ઠંડક આપે છે. જો તમારી જોડે સાકર હોય તો તમારે સાકર લેવાની, અને સાકર ના હોય તો તેની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. તો આપણી સાકર દરદરી વાટી અને મેં રેડી કરી લીધી છે. હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું અને બધા જ તરબૂચના પીસ આપણે તેની અંદર એડ કરી દેવાના છે. તમે અડધા અડધા કરીને પણ પીસી શકો છો. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ પીસ તેની અંદર એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે જે ઘાંગરા સાકર દરદરી વાટીને રાખી હતી તે 4 ચમચી ભરીને આપણે અંદર એડ કરવાની છે. 4 મોટી ચમચી ભરીને આપણે સાકર એડ કરી દઈશું. અથવા તો ફ્રેન્ડ્સ, સાકર તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો. હવે એ મિક્સચર જાર બંધ કરી એકદમ સરસ ફાઇન પીસી લઈશું. હવે આ તરબૂચના જ્યુસને આપણે આ રીતે સ્ટ્રેનરની મદદથી ગાળી લેવાનો છે, જેથી અંદર આપણા કોઈ બીજ રહી ગયા હોય કે મોટો પાર્ટ્સ રહી ગયો હોય તરબૂચનો તે નીકળી જાય. આ રીતે એકદમ સરસ ગાળી લઈશું. હવે ગાળ્યા પછી આપણો તરબૂચનો એક સરખો અને એકદમ નેચરલ જ્યુસ બનીને રેડી છે. બાળકો માટે જ્યારે કેન્ડી બનાવતા હોય તો તે કેન્ડી ટેંગીની સાથે ચટપટી પણ હોવી જોઈએ. તો તેની માટે મેં અડધી મોટી ચમચી ભરીને સંચળ પાવડર એડ કર્યો છે. સંચળ પાવડર એડ કરવાથી આપણી કેન્ડી એકદમ ચટપટી બનશે.
કેન્ડી હોય અને તે વધારે પડતી સ્વીટ હોય તો પણ બાળકોને નથી ભાવતી. હવે તરબૂચના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે આ 2 નંગ જેવા લીંબુના આઈસ ક્યુબ છે તે અંદર એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ 1 નંગ લીંબુના રસને પણ એડ કરી શકો છો. હવે આ જ્યુસની અંદર ફ્રેન્ડ્સ મેં થોડોક રેડ ફૂડ કલર આવે છે તે પણ અંદર એડ કર્યો છે. ત્યારે મારો કેમેરો બંધ થઈ ગયો હતો. હવે આ કેન્ડીને તમે આ રીતે જે ચાના કપ આવે છે તેની અંદર પણ જમાવી શકો છો કે પછી આ રીતે કેન્ડીના મોલ્ડની અંદર પણ જમાવી શકો છો. હવે આ જ્યુસમાંથી આપણે સૌપ્રથમ આ કપને ભરી લઈશું. આ રીતે આપણે બધા જ કપને ભરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ જ્યુસની અંદર થોડોક રેડ ફૂડ કલર એડ કરવાથી આપણી કેન્ડી એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવી જ બનીને તૈયાર થાય છે અને બાળકોને ખબર પણ નથી પડતી કે આ કેન્ડી તમે ઘરે જ બનાવી છે. ફૂડ કલર એડ કરવો ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. એની વિના પણ તમે એકદમ નેચરલ કેન્ડી પણ બનાવીને તૈયાર કરી શકો છો. જ્યારે આપણે માર્કેટમાંથી કેન્ડી લાવીએ છીએ તો તેની અંદર વધારે પડતા એસેન્સ, ફૂડ કલર, લીંબુની જગ્યાએ તે લોકો લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે. જ્યારે આપણે નેચરલ લીંબુમાંથી જ બનાવી છે અને નેચરલ તરબૂચમાંથી બનાવી છે, જેથી આ કેન્ડી બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. આ રીતે આપણે બધા જ મોલ્ડને ભરી અને આ રીતે કેન્ડી મોલ્ડને આપણે પેક કરી લઈશું. આ રીતે આપણે બધા જ મોલ્ડને એકદમ સરસ પેક કરી લેવાના છે. તો આપણા કેન્ડીવાળા મોલ્ડ એકદમ સરસ ભરાઈ અને પેક થઈ ગયા છે. હવે આ કપને પેક કરવા માટે આ રીતે તમારી જોડે એલ્યુમિનિયમ કોઇલ હોય તો તેનાથી તમારે પેક કરવાના છે અને તેની ઉપર આ રીતે રિંગ લગાવી દેવાની છે. જો તમારી જોડે એલ્યુમિનિયમ કોઇલ ના હોય તો તમારે પ્લાસ્ટિકની જે શીટ આવે છે તેને કટિંગ કરી અને આ રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે અને આ રીતે પેક કરી અને તમારે તેની ઉપર એક રિંગ લગાવી દેવાની છે. આ રીતે આપણે એક રિંગ લગાવી દેવાની છે. એ જ રીતે મેં બધા જ કપ પેક કરી દીધા છે અને થોડોક જ્યુસ બચ્યો હતો તેને મેં ચાના કપની અંદર લઈ લીધો છે. તેને પણ આ રીતે પેક કરી અને તેની ઉપર રિંગ લગાવી દઈશું. હવે તેની ઉપર આ રીતે જે આઈસ્ક્રીમની સ્ટીક આવે છે કે કુલ્ફીની સ્ટીક આવે તે આપણે લગાવી દેવાની છે. બધા જ કપની અંદર આપણે આ રીતે સ્ટીક લગાવી દઈશું. તો મેં બધા જ કપની અંદર આ રીતે સ્ટીક લગાવી દીધી છે. હવે આપણા બધા જ કુલ્ફી મોલ્ડ અને કપને આપણે પેક કરી અને રેડી કરી દીધા છે. હવે આ કપને આપણે ફ્રીઝરની અંદર મૂકી દઈશું 6 થી 7 કલાક માટે અથવા તો ઓવરનાઇટ માટે આપણે જમાવા માટે મૂકી દેવાના છે. 6 થી 7 કલાક પછી આપણી કેન્ડી એકદમ સરસ જામી ગઈ છે. હવે આ કેન્ડીના મોલ્ડને આપણે આ રીતે પાણીના બાઉલની અંદર મૂકી દઈશું, જેથી આપણી કેન્ડી એકદમ ફટાફટ નીકળી જશે. હવે આ કેન્ડીને આપણે પાણીની અંદર મૂકવાની બિલકુલ પણ જરૂર નથી. આ રીતે આપણે રિંગ હટાવી દઈશું અને સિલ્વર કોઇલ પણ હટાવી દઈશું. આપણી કેન્ડી એકદમ સરસ જામી ગઈ છે. હવે તેને નીકાળવા માટે આપણે કાતરથી આ રીતે થોડો કટ લગાવી દઈશું અને આ રીતે આપણે કાગળને હટાવી દેવાનું છે અને એકદમ આસાનીથી આપણી કેન્ડી નીકળી જાય છે. બની છે ને એકદમ માર્કેટમાંથી લાવીએ તેવા જ કલરની અને તેવી જ કેન્ડી આપણી. આ કેન્ડી મોલ્ડને આપણે પાણીમાંથી નીકાળી દઈશું. હવે 5 મિનિટ પછી આપણી કેન્ડી એકદમ સરળતાથી નીકળી જશે. તો આ કેન્ડીને પણ આપણે નીકાળી અને બધી જ કેન્ડીને આપણે સર્વ કરી દઈશું.
તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી જ્યુસી અને એકદમ રસીલી અને ચટપટી આપણી તરબૂચની કેન્ડી. તમે ફ્રેન્ડ્સ મારી આ રીતથી કેન્ડી બનાવી અને બાળકોને ચોક્કસથી આપજો. બાળકો તો બહારની કેન્ડી કે પેપ્સી ખાવાનું તો બિલકુલ પણ ભૂલી જશે. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.